नमस्कार, आप जो रहा छो न्यूज 18 गुजराती ने आपनी साथे हूं छु प्रीति। दिवाळी पहला फटाकड़ा मुद्दे राजनीति चालू, फटाकड़ा फोड़वा मुद्दे पाटिले आप पर निशान साध्यू छे। दिल्ली में फटाकड़ा फोड़वानी मनाई छे तेवू पाटिल द्वारा निवेदन आपवामां आव्यु छे। आवा लोकोने गुजरात में न प्रवेशवा देता, नहीं तो अहीं पण फटाकड़ा फोड़वा नहीं दे, फटाकड़ा फोड़ी उजवणी पर प्रतिबंध लगावशे। आवा लोकोने ओळखी लेजो तेवू सीआर पाटिले निवेदन आप्यु छे। दिल्ली ना मुख्यमंत्री दिल्ली में फटाकड़ा फोड़ा पर प्रतिबंध मुकी दीधो। हवे ए भाई अहीं आवानी कोशिश करे छे तो तमे केवी रीते फटाकड़ा फोड़शो? एटले आवा धर्म विरोधी फटाकड़ा विरोधी आपणा उत्सव ने उजववामां रोकवाळा लोकोने त्यां ओळखी लेजो। ખોડલધામના પ્રમુખની પીએમ મોદી સાથે મુલાકાત, દિલ્હીમાં નરેશ પટેલ અને પીએમ વચ્ચે મુલાકાત થઈ। ખોડલધામ ટ્રસ્ટી મંડળના અન્ય સભ્યોએ પણ મુલાકાત લીધી। ખોડલધામ મંદિરના દર્શને આવવા માટે આમંત્રણ આપ્યું છે, જોકે ટ્રસ્ટી દાવો કરી રહ્યા છે કે નરેશ પટેલ સાથે માત્ર શુભેચ્છા મુલાકાત કરી છે। तो पीएम मोदी खोडलधाम आवी शके छे। नरेश पटेले पीएम मोदी साथे मुलाकात करी छे। दिल्ली खाते तेमनी आ मुलाकात रही छे, त्यारे पीएम ने खोडलधाम पधारवा माटे आमंत्रण आपवामां आव्युं छे। ट्रस्टी मंडळना जे सभ्यो छे तेमणे पण मुलाकात लीधी छे। दिल्ली जईने नरेश पटेले पीएम मोदी ने आमंत्रण आप्युं छे खोडलधाम माटे आवा अने दर्शनार्थे आवा माटे। तेमणे जे कह्युं छे नरेश पटेले पीएम मोदी साथे आ मुलाकात दरमियान तेमणे त्यां पधारवा माटे आमंत्रण तेमणे आप्युं छे। नरेश पटेल ने पीएम मोदी साथे मुलाकात मुद्दे सीआर पाटिले प्रतिक्रिया आपी छे अने कह्युं छे के मोटी संख्या में लोको जेना पर श्रद्धा धरावे छे तेवी संस्थाना प्रमुख जारे प्रधानमंत्री साथे मुलाकात करे त्यारे मने विश्वास छे के टार्गेट साथे अमारा कार्यक्रम चाली रह्या छे, ते टार्गेट पूरो थशे। पाटिले कह्युं के आ मुलाकात थी फायदानी आवश्यकता एटला माटे नथी केम के भाजपना कार्यक्रमो ज मजबूत छे। ફાયદાની ભારતીય જનતા પાર્ટીને એટલા માટે આવશ્યકતા નથી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પોતે ખૂબ મજબૂત છે, પરંતુ સાથે સાથે એક સામાજિક એક ધાર્મિક સંસ્થા સાથે જોડાયેલા એક અધ્યક્ષ તરીકે ખોડલધામ કે જેનું ખૂબ મહત્વ છે, જેની ખૂબ નિષ્ઠાપૂર્વક લોકો એનામાં શ્રદ્ધા ધરાવે છે, એવા સંસ્થાના વડા પણ આજે જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા છે ત્યારે અમને એમ લાગે છે કે આવનારા દિવસોમાં જે ઇલેક્શન આવી રહ્યું છે એની અંદર જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે ટાર્ગેટ લઈને ચાલે છે પૂર્ણ થશે એવો વિશ્વાસ છે। ગુજરાતમાં મુસ્લિમોને ભીડ વચ્ચે લઈ જઈને માર મારવામાં આવી રહ્યો હોવાના આરોપ સાથે એઆઈએમઆઈએમના અધ્યક્ષ અસરુદ્દીન ઓવેસીએ પ્રહાર કર્યા। કર્ણાટકમાં રેલીને સંબોધન કરતા ઓવેસી ખેડાના એ પથ્થરબાજુના બચાવમાં ઉતરી આવ્યા જેણે ઊંઢેલા ગામે નવરાત્રી દરમિયાન પથ્થરમારો કર્યો હતો। ઓવેસીએ આ પથ્થરબાજુને માસૂમ ઠેરવ્યા। अगर गुजरात की सरजमीन पर मुसलमानों को रोड पर लाकर एक झूठे इल्जाम में रोड पर उनको जमा करके मजमे के सामने उनको जब लटों से मारा जाता है तो मैंने उस वक्त भी कहा, आज भी कह रहा और कल भी कहूंगा कि मारने वाले इस्लाम की तारीफ नहीं जानते। मारने वाले अगर ये समझ रहे कि सड़े बाजार रोड पर लाकर मुसलमानों को लटों से लाठियों से मारकर उनकी बेइज्जती की जाएगी, मजमे के सामने मारकर मजमे से तारीफ और नारे निकलेंगे तो मुसलमान के हौसले पस्त हो जाएंगे, तुम नहीं जानती हमारी तारीफ को।
कर्नाटक की रेली में उकड़ी उठेला श्रुति ओवैसीए जाने के देश की लोकशाही पर विश्वास न हो रीते बड़ापो ठालव्यो। ओवैसीए कहू कि देश राजण में हम मुस्लिमों कोई ज महत्व नहीं रू। कांग्रेस सहित राजकीय पार्टी नेताओं ने उद्देश्य कहू कि तमारी पार्टी में कोई जगह नहीं, मत चूंटनी समय मतना एटीएम तरीके तमो उपयोग थाय। अब इस मुल्क की सियासत में मुसलमानों की कोई सियासी अहमियत नहीं रही। अगर यहां पर कोई बैठने वाला कांग्रेस पार्टी का है या फिर कोई जनता दल का है या किसी और पार्टी का है, तो मैं तुमको अपने भाई के तौर पर कह रहा हूं, तो तुम्हारी कोई इज्जत नहीं है इन पार्टियों में। तुम तो एक एटीएम की मशीन बन चुके हैं कांग्रेस के लिए, जेडीएस के लिए, बीजेपी के लिए। ये डरा डरा कर तुमको वोट हासिल कर रहे हैं। अमदावाद में प्रेरणा तीर्थ देरासर पास आग लगी। अभिजोत रेसिडेंसी नामनी बिल्डिंग में आग लगी उठी। फसायेला सात लोगों ने हेमखेम बचावाया। आग पर काबू मिलवाई चुको छे। फ्लेटनी बालकनी तरफ आग लगी हती। अमदावाद में प्रेरणातीर्थ दिरासर पास आगनो बनाव सामे आव्यो छे। अभिजोत रेसिडेंसी नामनी जे बिल्डिंग छे त्यां आग लागी उठी हती, जेमां सात लोको जेटला फसायेला हता, जेमने हेमखेम बचाववामां आव्या छे, जो के आग पर काबू मेळवाई चुक्यो छे। अमदावादनी आ अभिजूत रेसिडेंसी ज्यां आगनो बनाव बन्यो हतो, बिल्डिंग में आगनो बनाव सामे आव्यो हतो, त्यारे वात करे तो अमदावाद में मोड़ी रात्रे फटाकड़ाना कारणे आग लागी उठी हती। दिल्ली दरवाजा स्थित मोजड़ी बजार में आग लागी हती। प्लास्टिक वेस्ट अने पेकेजिंग मटीरियल स्टोरेज वाली जगह आग लागी उठी हती, तो चार फायर फाइटर्से आग पर काबू मेळव्यो छे। तो आगनी घटना बनी छे अमदावादना आ बे दृश्यो आप जोई रह्या छो। मोजड़ी बजार में आग लागी उठी त्यारा पण दृश्यो छे, ने त्यारबाद जे बीजा दृश्य आप जोई रह्या छो जे फ्लेट में आग लागी उठी हती तेना पण दृश्य अत्यारे आप जोई रह्या छो। मोड़ी रात्रे फटाकड़ा ने कारणे जे आग लागी उठी हती, ने अत्यारे आ बन्ने जग्याए आगने काबू में लेवाई चूकी छे। जे फ्लेट में आग लागी हती त्यां सात लोग फसायेला हता, ते तमाम सात लोग ने हेमखेम बचावी लेवामां आव्या छे। अने साथे वात करीए मोजड़ी बजार नी, तो त्यां मोड़ी रात्रे फटाक ने कारण आ बजार में आग लागी उठी हती ने आग पर काबू मिलवाई चुक्यो छे। विगत मेळवे संवाददाता हरमेश सुखड़िया पासे थी। हरमेश, बात करिए गईकाले बे एवी जग्या छे जे आगनो बनाव सामे आव्यो हतो, एक फ्लेट में आग लागी हती तो बीजी तरफ मोजड़ी बजार में पण आग लागी उठी हती, शुं अपडेट छे बन्ने विशे? बिल्कुल प्रीति, गई काले मोड़ी रात्रे फायर ब्रिगेड ने बे कॉल नाम कॉल मळ्या हता। जे बे कॉल हता ते बे कॉल माथी एक प्रेरणाथी दिरासर पासे आवेला एक फ्लेट नो कॉल हतो के जेमां एक मकान मां आग लागी छे ने तेमां केटलाक लोको फसाया हता, परंतु जे फसायेला लोको हता ते लोकोने रेस्क्यू करीने सात लोकोने बहार काढ्या हता ने आग उपर काबू मेळवामां आव्यो हतो। ज्यारे बीजी जे आग लागी हती ते फटाकडाना कारणे आग लागी होवानी प्राथमिक माहिती छे ते सामे आवी हती। दिल्ली दरवाजा खाते जे मोजड़ी बजार आवेलुं छे त्यां आगळ प्लास्टिक नो सामान राखेलुं जे एक गोडाउन हतुं ते जग्या उपर आग लागी हती। फटाकड़ा कारण आग लागी होवानुं प्राथमिक कारण सामे आवी रह्युं छे अने फायर ब्रिगेडे गणतरीना कलाकोमां चार व्हीकल द्वारा पाणीनो मारो चलावीने जे आग छे ते आगने काबूमां लीधी हती। प्रीति, बिल्कुल हरमेश, आभार आपનું જાણકારી આપવા બદલ। तो गईकाली अमदावादनी आ घटना बे स्थळोए आगनो बनाव सामे आव्यो हतो, जेमां एक फ्लेटमां आग लागी उठी हती ने साथे मोजड़ी बजारमां आग लागी उठी हती। हवे वात करीए भारत पाकिस्तान मेचनी। दिवाळी पहला पाकिस्तानो सुरसुरियो करवा टीम इंडिया सज्ज छे। 2020 वर्ल्ड कप में आज भारत पाकिस्तानो महामुकाबलो। मेलबर्न में भारत पाकिस्तानो महासंग्राम। पाकिस्तान सामे टीम इंडिया करशे धूम धड़ाका। वर्ल्ड कप मा पाकिस्तान नु थशे सुरसुरियु।
આકાશમાં ફૂટશે ભારતની જીતના રોકેટ. 2020 વર્લ્ડ કપનો સૌથી મોટો અને હાઈ વોલ્ટેજ મુકાબલો ભારત પાકિસ્તાન વચ્ચે મેલબર્નમાં થશે. આ એક એવી ટક્કર છે કે જેમાં ક્રિકેટ ચાહકોની ધડકન તેજ થઈ જાય છે. આ એક એવો મુકાબલો છે કે જેમાં ભારતની જીત થાય અને પાકિસ્તાનના ઘરમાં ટીવી તૂટે છે. દિવાળીના આગલા દિવસે જ T20 વર્લ્ડ કપમાં ભારત પાકિસ્તાન આમને સામને થઈ રહ્યું છે. ધરખમ અને ધુઆધાર ફોર્મમાં ચાલી રહેલી રોહિત એન્ડ કંપની વર્લ્ડ કપનો પ્રારંભ પ્રચંડ કરે તેવી તમામ ક્રિકેટ ચાહકો ઇચ્છા ધરાવે છે. ટીમ ઇન્ડિયા પાસે એકથી એક ચડિયાતા ધુરંધર ખેલાડીઓ છે જે પાકિસ્તાનનું સુરસુરિયું કરવાનો દમ રાખે છે. જરા જુઓ આ દિગ્ગજ ત્રિપુટી. કેપ્ટન રોહિત શર્મા, વિસ્ફોટક બેટ્સમેન KL રાહુલ અને કિંગ કોહલી. ભારતીય ટીમનો આ ટોપ ઓર્ડર દુશ્મન ટીમ પર જીતનો બોમ્બ ફોડવા સક્ષમ છે. જો આ ત્રિપુટી ચાલી તો પાકિસ્તાની બોલર્સે ફેંકેલા બોલ આકાશમાં રોકેટની જેમ ઉડશે. માત્ર આ ત્રણ જ બેટ્સમેન નહીં, ભારતીય ટીમનો મિડલ ઓર્ડર પણ એટલો જ આક્રમક છે. પાકિસ્તાની બોલર્સનું સુરસુર્યું કરવા સૂર્યકુમાર યાદવ એક જ કાફી છે. જે રીતે સૂર્યકુમાર ધમાકેદાર ફોર્મમાં છે એ જોતા આ બેટ્સમેનના બેટમાંથી ધૂમ ધડાકાવાળી ઇનિંગ નીકળશે. આ ઉપરાંત તોફાની ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યાની ટાવરિંગ સિક્સર 555 બોમ્બથી પણ વિસ્ફોટક હશે. મિસ્ટર ફિનિશર તરીકે જાણીતો દિનેશ કાર્તિકની દમદાર બેટિંગ ટીમ ઇન્ડિયાને વિશાળ સ્કોર અપાવી શકે છે. પાકિસ્તાન સામેના પહેલા અને મહત્વના મુકાબલામાં મજબૂત જીત સાથે વર્લ્ડ કપનો પ્રચંડ પ્રારંભ કરવા માટે ટીમ કોમ્બિનેશન પણ મહત્વનું સાબિત થશે. ભારતની સંભવિત ટીમ પર નજર કરીએ તો કેપ્ટન રોહિત શર્મા અને KL રાહુલ ઓપનર તરીકે ફિક્સ છે. ત્યારબાદનો બેટિંગ ઓર્ડર વિરાટ કોહલી, સૂર્યકુમાર યાદવ, હાર્દિક પંડ્યા, દિનેશ કાર્તિક, હર્ષલ પટેલ, અક્ષર પટેલ, મોહમ્મદ શામી, ભુવનેશ્વર કુમાર અને અર્શદીપસિંહને ટીમ 11માં સ્થાન મળી શકે છે. T20 વર્લ્ડ કપમાં ભારત અને પાકિસ્તાન 7મી વાર આમને સામને ટકરાશે. ટીમ ઇન્ડિયાએ અગાઉ રમાયેલી 6 મેચમાંથી 5માં જીત મેળવી જ્યારે 1માં હાર મળી. મેચની ટિકિટનું બુકિંગ શરૂ થવાના માત્ર 10 મિનિટમાં જ ટિકિટ સોલ્ડ આઉટ થઈ ગઈ. આના પરથી જ અંદાજ લગાવી શકાય છે કે ભારત પાકિસ્તાન વચ્ચેના દલધડક મુકાબલાની ક્રિકેટ ચાહકોને કેટલી આતુરતા છે. પાકિસ્તાન સામે ટીમ ઇન્ડિયાના ખેલાડીઓનો દેખાવ દમદાર રહ્યો છે, પરંતુ ઇતિહાસ પણ કહે છે કે ભૂતકાળમાં ભારત સામે પાકિસ્તાન ગૂંટણીએ જ પડ્યું છે. રેકોર્ડ પર એક નજર કરીએ. મેલબર્નમાં મહાસંગ્રામ, વર્લ્ડ કપનો સૌથી મોટો મુકાબલો, પાકિસ્તાન સામે ભારતનો મજબૂત રેકોર્ડ, દુશ્મન દેશને 7 વખત આપી પછડાટ. T20 ક્રિકેટમાં સૌથી દિલધડક મુકાબલાની વાત આવશે ત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે રમાયેલી 11 મેચ હંમેશા યાદ રહેશે. જ્યારે જ્યારે પાકિસ્તાન સામે મુકાબલો હોય ત્યારે ટીમ ઇન્ડિયાનો જોશ હંમેશા હાઈ હોય. જ્યારે જ્યારે આ બંને ટીમ ટકરાય ત્યારે ત્યારે પરિણામ રોમાંચક જ આવ્યા. જોકે રેકોર્ડની વાત કરવામાં આવે ત્યારે બાબર આઝમની સેના રોહિત એન્ડ કંપની સામે અંડર પ્રેશર હશે. બંને ટીમો અત્યાર સુધીમાં 11 T20 મુકાબલામાં આમને સામને થઈ ચૂકી, જેમાંથી 7 મેચમાં ટીમ ઇન્ડિયાએ જીતનો તિરંગો લહેરાવ્યો, જ્યારે 3 મેચમાં પાકિસ્તાનની જીત થઈ અને 1 મેચનું કોઈ પરિણામ આવ્યું નથી. બંને વચ્ચે રમાયેલી T20 પ્રથમ મેચ જ ભારે રોમાંચકતા વચ્ચે ટાઈમાં પરિણમી હતી. ચૌદ સપ્ટેમ્બર 2007માં સાઉથ આફ્રિકાના ડર્બનમાં વર્લ્ડ કપની મેચ ટાઈ થઈ. ત્યારબાદ મેચનો નિર્ણય બોલ આઉટમાં લેવાયો, જેમાં ભારતની જીત થઈ.
24 સપ્ટેમ્બર 2007માં રમાયેલી T20 વર્લ્ડ કપની ફાઇનલ ક્રિકેટ ચાહકોને આજે પણ યાદ હશે. આ મેચમાં લીધેલા કેપ્ટન ધોનીના નિડર નિર્ણયથી ટીમ ઇન્ડિયાએ અંતિમ ઓવરમાં પાકિસ્તાનને પછાડીને T20 વર્લ્ડ કપનો તાજ ધારણ કર્યો. અહીંથી જ વિશ્વ ક્રિકેટને યુવા અને આક્રમક ભારતીય ટીમનો પરચો મળ્યો. પાકિસ્તાન સામે જીતનો સિલસિલો અહીંથી ન અટક્યો. 2012માં 30 સપ્ટેમ્બરે શ્રીલંકામાં થયેલા મુકાબલામાં ભારતે પાકિસ્તાનને 8 વિકેટે સજ્જડ હાર આપી. ત્યારબાદ 25 ડિસેમ્બર 2012ના દિવસે પાકિસ્તાન અને ભારત બેંગલુરુમાં ફરી ટકરાયા, જેમાં પાકિસ્તાનની 5 વિકેટે જીત થઈ. હવે મુકાબલો હતો અમદાવાદ. 28 ડિસેમ્બર 2012માં થયેલી ટક્કરમાં પાકિસ્તાન 11 રને હાર્યું. 21 માર્ચ 2014માં મિરપુરમાં બંને ટીમ વચ્ચે હાઈ વોલ્ટેજ મેચ રમાઈ, જેમાં હારનો બદલો લેતા ભારતીય ટીમે પાકિસ્તાનની 7 વિકેટે માત આપી. ત્યારબાદ 27 ફેબ્રુઆરી 2016માં ભારતે પાકિસ્તાનને 5 વિકેટે હરાવ્યું. 19 માર્ચ 2016ના રોજ કોલકાતામાં થયેલી ટક્કરમાં ભારતનો 6 વિકેટે વિજય થયો. 24 ઓક્ટોબર 2021ના વર્લ્ડ કપમાં ભારતને 10 વિકેટે હારનો સામનો કરવો પડ્યો. 28 ઓગસ્ટ 2022માં રમાયેલા એશિયા કપમાં ભારતે પાકિસ્તાન પર વળતો પ્રહાર કર્યો અને રોમાંચક જીત મેળવી, જોકે 4 સપ્ટેમ્બરે પાકિસ્તાન સામે હારનો સામનો કરવો પડ્યો. હવે આ બંને ટીમો વર્લ્ડ કપ જેવા મોટા સ્ટેજ પર ફરી ટકરાવવાની છે, ત્યારે ભારતીય ક્રિકેટ ચાહકો આશા રાખી રહ્યા છે કે 2021ના વર્લ્ડ કપમાં મળેલી હારનો રોહિતની સેના વ્યાજ સાથે બદલો લે અને આખા ભારત દેશમાં ટીમ ઇન્ડિયાની જીતની દિવાળી ઉજવાય. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. મેલબોર્ન ક્રિકેટ ગ્રાઉન્ડની છેલ્લી 5 મેચની વાત કરીએ તો આ ગ્રાઉન્ડ પર ચેઝ કરનાર ટીમે જીત મેળવી છે. આ 5 મુકાબલામાં હાઈએસ્ટ સ્કોર 175 રનો રહ્યો હતો, જે ઓસ્ટ્રેલિયા શ્રીલંકાની સામે બનાવ્યો હતો. પહેલી ઇનિંગમાં એવરેજ સ્કોર 145 રન છે, તો બીજી ઇનિંગમાં એવરેજ સ્કોર 140 રન છે. ભારતે આ મેદાનમાં એક જ ઇનિંગમાં સૌથી વધુ 184 રન બનાવ્યા હતા. પાકિસ્તાનનું આ મેદાનમાં એવરેજ સ્કોર 125 રન છે. આ પીચમાં ફાસ્ટ બોલરોને મદદ મળતી હોય છે. મેલબોર્નની વિકેટ પર ફાસ્ટ બોલર્સે 59 વિકેટ ઝડપી છે. ભારતીય ટીમનો ઓસ્ટ્રેલિયામાં T20 ઇન્ટરનેશનલ ક્રિકેટમાં શાનદાર રેકોર્ડ છે. ટીમ ઇન્ડિયાએ ત્યાં 12 મેચ રમી છે, આમાં 7 જીતી છે અને 4 હારી છે. 1 મેચ અનિર્ણિત છે. ભારતે આ તમામ 12 મેચ માત્ર ઓસ્ટ્રેલિયા સામે જ રમી છે. જગવિખ્યાત યાત્રાધામ વીરપુર સૂર્યગ્રહણના કારણે બંધ રહેશે. 25 ઓક્ટોબર મંગળવારના દિવસે સૂર્યગ્રહણ હોવાથી જલારામ બાપાનું મંદિર બંધ રહેશે. બપોરે 1:30 કલાકથી સાંજના 7:30 વાગ્યા સુધી મંદિર બંધ રહેશે. જય જલાર. જલારામ બાપાની જગ્યાના દર્શનના સમયમાં થયેલો ફેરફાર. તારીખ 25/10/2022 અને મંગળવારને દિવસે ખંડગ્રાસ સૂર્યગ્રહણ હોવાને કારણે બપોરના 1:30 વાગ્યા મંદિરના દર્શન અને અન્નક્ષેત્ર બંધ થઈ જશે. ત્યાર પછી સાંજના 7:30 કલાકે સંધ્યા આરતી થશે. દર્શન અને અન્નક્ષેત્ર બંને શરૂ કરી દેવામાં આવશે. ધનતેરસ માત્ર અમદાવાદ શહેરમાં 150 કિલો સોનું અને 1500 કિલો ચાંદીની ખરીદી થઈ હતી. ધનતેરસના અવસરે અમદાવાદમાં સૌથી વધુ સોના ચાંદીનું વેચાણ થયું છે. ન્યૂઝ 18 ગુજરાતી નિષ્ણાતોના મત પ્રમાણે ધનતેરસના દિવસે સોના ચાંદીના ભાવ વધશે તેવો અહેવાલ આપ્યો હતો. ત્યારે ધનતેરસના દિવસે સોનામાં 1200 રૂપિયા અને ચાંદીમાં 1500 રૂપિયાનો ભાવ વધારો જોવા મળ્યો હતો. દેશના દિવસે 1500 થી 2000 કિલો ચાંદીનું વેચાણ થયું છે, જ્યારે સોનામાં આપણે વાત કરીએ તો 100 થી 125 કિલો સોનાનું વેચાણ થઈ શકવાનો અંદાજ છે. તો ભાવ લગભગ 1 દિવસમાં 400 થી 500 રૂપિયા સોનામાં ઉછાળો નોંધાયો, જ્યારે ચાંદીમાં 2000 રૂપિયા જેટલો ઉછાળો નોંધાયો છે. પાટણના સાંતલપુર તાલુકાના 10 થી વધુ ગામોને સિંચાઈ માટે નર્મદાનું પાણી મળશે. સરકારે 126 કરોડના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. સાંતલપુરના અંતરિયાળ ગામોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતો, સરકાર તેમજ સ્થાનિક ધારાસભ્યોનો આભાર માની રહ્યા છે. નર્મદા કેનાલ પહોંચી શકી ન હતી, જેથી આ વિસ્તારમાં ખેડૂતોને સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યાનો સામનો કરવો પડતો હતો અને માત્ર ચોમાસુ આધારિત ખેતી કરી શકતા હતા.
सरकारे आपेली मंजूरीने लईने राजकीय पक्षो लाभ खाटवा सक्रिय थया छे। राधनपुरना धारासभ्य रघु देसाईए चोराड पंथकमां पहोंची पोते कामगीरी करी होय तेवुं वातावरण सर्जावानो प्रयास कर्यो, तो भाजप नेता अल्पेश ठाकोरे पण सरकारे आपेली कामनी मंजूरी मामले सोशियल मीडियामां वीडियो वायरल कर्यो हतो। અત્યારે 11 ગામમાં 126 કરોડની યોજના આવી છે, બાકીના 6 ગામ બાકી છે, 3 રાધનપુરના, 3 સાંતલપુરમાં, એમાં પણ 88 કરોડની યોજના તૈયાર પડી છે। આજે આ સ્કીમ મંજૂર થઈ છે, એનો માટેનો શ્રેય મારા વિસ્તારની જનતાને જાય છે, મારા વિસ્તારના યુવાનોને જાય છે। મારા વિસ્તારની બહેનો માતાઓના આશીર્વાદના લીધે આ યોજનાનું કામ પૂર્ણ થયું છે। આ માટે અને સરકારને કહું છું, હજુ અમારા 6 ગામનું બાકી છે, એ બાકી છે, પૂરી કરજો। અમારા સાતલપુર તાલુકાના ચોડાણના જે 11 ગામો નર્મદાથી વંચિત રહી ગયા હતા, એ તમામ ગામડાઓની અંદર નર્મદાની કચ્છ કેનાલમાંથી પાણી પિયત માટે હવે પહોંચાડવામાં આવશે, એની સૈદ્ધાંતિક મંજૂરી મને મુખ્યમંત્રીશ્રીએ આપી દીધી છે, ત્યારે મારા તમામ ખેડૂતોને અભિનંદન પાઠવું છું। જ્યાંથી નર્મદા કેનાલ પાયો નખાણો, ત્યાંથી અમારી આ રજૂઆત હતી, અમને હજુ સુધી પાણી મળ્યું નહોતું, અને આજે અમને એમનું પાણીનો સમસ્યાનો ઉકેલ લાયા, તેના બદલ રઘુભાઈ દેસાઈનો ખૂબ ખૂબ આભાર। અમદાવાદ વાસીઓને ધનતેરસના દિવસે મળી અમૂલ્ય ભેટ, શહેરમાં 1011 કરોડના ખર્ચના વિકાસલક્ષી કામોનું લોકાર્પણ થયું। શહેરની નિકોલ વિધાનસભા વિસ્તારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રજાલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું। પૂર્વ વિસ્તારમાં આવેલી ખારીકટ કેનાલનું નવીનીકરણ થશે, 1200 કરોડના ખર્ચે 5 ફેઝમાં કેનાલનું નવીનીકરણ કરાશે, જેના પહેલા તબક્કાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે। નરોડા સ્મશાનથી વિંછોલ સુધી પ્રથમ ફેઝમાં કામ થશે। કેનાલના નવીનીકરણથી અમદાવાદના પૂર્વ વિસ્તારની સમસ્યાનું નિરાકરણ આવશે। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત કાર્યક્રમમાં રમૂજી અંદાજમાં વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની જીતનો દાવો કર્યો છે। ખારીકટ કેનાલનું કામ શરૂ થઈ જશે, આપણે તો નવી કાર્ય પદ્ધતિ માન્ય નરેન્દ્રભાઈ આપી છે, જેનું ખાતમુહૂર્ત કરીએ છીએ, એનું લોકાર્પણ પણ આપણે જ કરીએ છીએ। ભારતીય જનતા પાર્ટી જ આવવાની ફરી, તમદાર ચિંતા જ ના કરશો। કોરોના બાદ દિવાળીની ઉજવણી અંગે લોકોમાં અનેરો ઉત્સાહ છવાયો છે। રાજકોટમાં મહાનગરપાલિકા ધનતેરસમાં કરવામાં આવતી આતિશબાજીના કાર્યક્રમનું આ વર્ષે પણ આયોજન કર્યું હતું। માધવરાવ સિંધિયા ક્રિકેટ ગ્રાઉન્ડમાં આતિશબાજી નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા। ધનતેરસની જે એક પ્રથા છે કોર્પોરેશનની, એ પ્રમાણે ધનતેરસના દિવસે આજે આતિશબાજી યોજવામાં આવી હતી। લોકોએ ખૂબ આનંદ લીધો, 50,000થી વધારે લોકો હું માનું છું કે સ્ટેડિયમની અંદર હશે, અને એના કરતાં વધારે લોકો આસપાસ સડકો ઉપર, બિલ્ડિંગ ઉપર એનો આનંદ લીધો હશે। અમદાવાદના નવરંગપુરા વિસ્તારની કમલા સોસાયટીમાં ભાઈએ જ ભાઈની હત્યા કરી, મિલકત વિવાદમાં નરેશ હેમવાનીની હત્યા કરવામાં આવી, તે ઉપરાંત નાના ભાઈએ ભાભીની હત્યાની પણ કોશિશ કરી હતી। મિલકતને લઈને બંને ભાઈઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો હતો, જેને લઈને સુનિલ હેમવાનીએ તેના મોટા ભાઈની હત્યા કરી, તેના ભાભીને મારવા આવતા તેઓએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો ભેગા થયા હતા, જેને લઈ મહિલાનો જીવ બચી ગયો।